ફોન કરી બરોબર. જો મોટા ભાઈ આ 50 લીટરનું આવે બરાબર. આ વાયર એનું આ પ્લગમાં લગાવ્યો. આ સ્વિચ બંધ છે અત્યારે. આ સ્વિચ સાયલેન્સર લગાવો, બંધ કરીને લગાવો. ઓટોમેટિક હશે ને આજે? મશીન ઓટોમેટિક આવે ભૈયા. આની આખી ટાંકી ભરાઈ જશે ને, જો આ ગેટ છે, આ ગેટ ભરાઈ છે ને, ઓટો કટ પર આવશે ને તો મશીન બંધ થશે. અહીં જેવું ચાલુ કરશો ને ટાંકી ખાલી જશે, પાછું મશીન ચાલુ ઓટોમેટિક.